અમદાવાદના વટવામાં 18 મકાન પર એએમસીનું બુલડોઝર ફરી વળ્યું છે। રહેણાંક મકાન એએમસી દ્વારા તોડી પડાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો। હાઈકોર્ટમાં કેસ ચાલુ હોવા છતાં ડિમોલિશન કર્યાના આરોપ સ્થાનિકો દ્વારા તંત્ર પર લગાવવામાં આવ્યા છે। સોમવારે એએમસીએ સ્થાનિકોને મકાન ખાલી કરવા નોટિસ આપી છે। સ્થાનિક લોકો દ્વારા 2016માં હાઈકોર્ટમાં કેસ કરાયો હતો। 2017માં રહીશો હાઈકોર્ટમાં કેસ હારી ગયા હતા। 12 જાન્યુઆરી 2018માં ફરી ડબલની બેચમાં રહીશો ગયા હતા। આગામી 27 ઓગસ્ટના રોજ હાઈકોર્ટમાં તારીખ છે, ત્યારે તંત્રએ કેસ ચાલતો હોવા છતાં ડિમોલિશનની કામગીરી કરી છે। વર્ષોથી વટવામાં રહેતા પરિવારો પર એએમસીએ તવાઈ કરી છે। નવી ટીપી સ્કીમ આવતા મકાન તોડવા એએમસીએ નોટિસ આપી હતી। રહીશોને વટવામાં આવેલી આવાસ યોજનામાં મકાન ફાળવાયા છે, પરંતુ ફાળવાયેલા મકાનમાં પ્રાથમિક સુવિધા ન હોવાને કારણે સ્થાનિકો ત્યાં રહેવા જવા તૈયાર નથી। તો આજ મામલે સંવાદદાતા ઉમંગ રાવલ જોડાઈ ચૂક્યા છે। ઉમંગ, શું કહેશો? એએમસીનું જે બુલડોઝર ફરી વળ્યું છે, પરંતુ અહીંયા સવાલ એ પણ થઈ રહ્યો છે કે હજુ તો આ કેસ છે તે ચાલી રહ્યો છે, તેમ છતાં પણ એએમસી દ્વારા કાર્યવાહી શરૂ કરી દેવાઈ છે। રહીશોમાં કેવો માહોલ છે અને કાયદાકીય પ્રક્રિયા હવે કેવી રહેશે? વાત કરીએ તો નવાની વાત એ જ છે કે હજી હાઈકોર્ટમાં જે 2 જજની જે બેચ છે તેમાં રહીશો દ્વારા પિટિશન કરવામાં આવી છે, તેમ છતાં પણ એએમસીએ જે પોતાનું જે બુલડોઝર છે ત્યાં જે લોકોના આવાસ છે તેના ઉપર ફેરવી વળ્યા છે। આપ જોઈ શકો છો કે જે 18 જેટલા જે મકાનો હતા જે ગેરકાયદે હતા। જોકે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે હાઈકોર્ટમાં જે અરજી ચાલતી હતી તેમ છતાં પણ એએમસી દ્વારા આજે તોડફોડ જે છે ચાલુ કરી દેવામાં આવી છે। વાત કરીએ તો અત્યારે જે 80 ફૂટનો જે રોડ પસાર થઈ રહ્યો છે ટીપી સ્કીમ પ્રમાણે, તે પ્રમાણે જે રસ્તો કરવાના કારણે જે રસ્તામાં આવતા જે રોડ હતા આપ જોઈ શકો છો દ્રશ્યમાં જે એએમસીના જેસીબી છે તે જે લોકોના આવાસ હતા જે ઘર હતા તેના ઉપર ફરતા દેખાઈ રહ્યા છે। લોકોમાં જે લાગણી છે ડૂબાઈ રહી છે, કારણ કે કેસ ચાલુ હોવા છતાં પણ લોકોને ક્યાંય ન્યાય નથી મળતો તેવું લોકોનું કહેવું છે। તો આપણી સાથે કેટલા લોકો છે તેમને જે છે પૂછવાનો આપણે પ્રયત્ન કરીશું કે તેઓ હાલ શું કહેવા માંગે છે। ખાસ કરીને જો વાત કરીએ તો લગભગ 18થી વધારે જે મકાનો છે તેને તોડી પાડવાની હાલ એએમસી દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી છે। ત્યારે આપણી સાથે કેટલાક લોકો છે તેમને પૂછવા માંગીશું કે શું કહેશો? તો ખાસ કરીને તમને પૂછવા માંગીશ કે હજી હાઈકોર્ટમાં કેસ ચાલી રહ્યો છે છતાં પણ આ જે कामगिरी કરવામાં આવી છે, શું કહેશો તમે? क्या समझ में नहीं? हाईकोर्ट में भी केस चल रहा है, फिर भी ये जो है तोड़ने की, जो आपका मकान तोड़ने की है एएमसी वाले आ चुके हैं, क्या कहोगे आप? अब क्या कहेंगे टूटने के बाद? टूटने के बाद तो कुछ कह नहीं सकते। हाँ, ये तो बात पूरा बराबर, जो आने वाला था तो आएगा ही। भाई इन लोगों सबको की कोई पता। गलती नहीं है, बराबर, क्योंकि उन्होंने 5 बार नोटिस दिया है, पर एक गलती બીજા પણ આપણી સાથે કેટલાક મહિલાઓ છે તેમને પૂછીશું ખાસ કરીને કે જે નોટિસ આપવામાં આવી હતી ત્યારબાદ મકાન ખાલી કરવામાં આવ્યું છે, શું કહેશો? અત્યારે શું કહેશો તમે? ઘર કેવી રોડ ઉપર લઈને મૂકી દીધા ને અમારી કઈ વ્યવસ્થા કરી નથી, અમે ક્યાં જઈએ? છોકરાઓ લઈને નાના નાના। બીજા પણ એક મહિલા છે આપણી સાથે, તેમને પૂછીશું હાલ શું પરિસ્થિતિ છે? ગઈકાલે એએમસી દ્વારા નોટિસ આપવામાં આવી હતી અને હાલ મકાન તોડી પાડવામાં આવે છે। हम क्या बताएं, उमंग को बोल दो। તો આ લોકોનું કહેવું છે કે રુદ્ર ચહેરા આપણે આવી રહ્યા છે। બીજા એક મહિલા છે આપણી સાથે, તેમને પૂછીશું બેન હાલ શું પરિસ્થિતિ છે? તમારું ઘર છે એમસી एरो अलग से मारा हुआ है, अभी बढ़ा रहे हैं। अभी बोले आधा मकान, हमको सामान भी खाली करने के लिए बोला नहीं कि सामान हटाओ, पहले से बोलना चाहिए ना 2 दिन पहले, वो भी नहीं बोला, ना कोई नोटिस आज तक। हमने एप्लीकेशन दी तो बोला कि नहीं जाएगा आपका, अभी तोड़ रहे हैं। तो हम क्या करें बताओ? अभी हम तत्काल में सामान कहाँ लेके जाए? हमको मकान भी नहीं दिया तो हम कहाँ जाए? छोटे छोटे हमारे 3 बच्चे हैं, हम कहाँ जाए अभी सामान लेके? લોકોમાં ભારે ભારે રોષ દેખાયો। બીજા પણ એક અન્ય મહિલા છે તેમની સાથે આપણે વાત કરીશું। બેન શું કહેશો? શું કરીએ? હું તો મારા મમ્મીને દાખલ કરવાનું હતું તો હું સામાન લેવાનો ટાઈમ પણ ના આપ્યો આ લોકોએ। આવું મ્યુનિસિપાલિટીના કામ છે, સામે સગવડ તો આપવી જોઈએ કે નહીં? તો ત્યાં ગંધવેડામાં અમારા છોકરા લઈને ક્યાં જવાનું? અમારે ખબર નહીં પડતી એ લોકોને। તો આઈને ઉભા થઈ ગયા, સામાન બી નથી લેવા દેતા, માર લીધો સામાન, લેવા ક્યાં જવાનું અમારે? તો બેન તમને પૂછવા માંગીશ કેવી પરિસ્થિતિ હાલ શું સામનો છે? બધા આવું જ બોલે, અમારે ઘરના જ ફેમિલી છીએ, શું કરીએ? અમે 15 જણની ફેમિલી છે આખા ઘરમાં, ક્યાં જવાનું? ચોમાસાના ટાઈમે ખાલી કરવા આવ્યા। લોકોમાં ક્યાંક ભારે રોષ એએમસી પ્રત્યે દેખાઈ રહ્યો છે। દ્રશ્યમાં જોઈ શકો છો કે લોકો રોવા માંડ્યા છે, ક્યાંક ને ક્યાંક એએમસી પૂરતો ટાઈમ નથી આપ્યો। તો હાલ જે ઘરની વાત કરીએ તો એએમસી અચાનક અત્યારે જ એરો માર્યો હતો અને એનો માર્ગ કીધું હતું કે અડધું મકાન જશે, ત્યારે પણ હાલ એએમસી દ્વારા પૂરેપૂરું મકાન પાડી દેવાની તજવીજ હાથ ધરવામાં આવી છે। ત્યારે આ જે લોકો છે ઘરના રહીશો છે તેમને બીજી કોઈ જગ્યાએ મકાન પણ ફાળવવામાં નથી આવ્યું, ત્યારે લોકોનો જે રોષ છે તેઓ એએમસી પ્રત્યે દેખાઈ રહ્યો છે। જી આભાર ઉમંગ માહિતી આપવા માટે।